વાલા વિદ્યાર્થીઓ, ગુડ મોર્નિંગ. હવે આપણે નોટપેડનો ત્રીજો વિડિયો બનાવીએ છીએ. તેમાં એડિટ મેનુમાં આપણે કટ એટલે કે કોપી, મૂવ કરવાનું, શોધવાનું, ફાઇન્ડ અને શોધીને બદલવાનું એટલે રિપ્લેસ શીખ્યા. હવે સિલેક્ટ ઓલ, કંટ્રોલ એ કી નો ઉપયોગ અથવા તો સિલેક્ટ ઓલનો ઉપયોગ આખી ફાઇલમાં લખેલું લખાણ એકસાથે સિલેક્ટ કરવા માટે કીબોર્ડમાંથી કંટ્રોલની કી દબાવી એ એકવાર દબાવો તો બધી માહિતી સિલેક્ટ થઈ જશે. અથવા એડિટ મેનુમાં જઈ સિલેક્ટ ઓલ કમાન્ડ પર ક્લિક કરો તો બધું સિલેક્ટ થઈ જશે. હવે સિલેક્ટ ઓલ એકસાથે કરવાનો ફાયદો શું? તમે એકસાથે તેને કોપી કરી શકો છો, તમે મૂવ કરી શકો છો, તેને ફોર્મેટ કરી શકો છો. એટલે કે ફોર્મેટમાં શું હોય તો ફોર્મેટ એટલે શણગારવું. તમે રોજિંદા કપડાં પેન્ટ શર્ટ પહેરો પણ કોઈ પ્રસંગ હોય છે ત્યારે તમે બૂટ મોજા સરસ પેન્ટ શર્ટ માથાની હેરસ્ટાઈલ બધું આજે પણ શરીર પર કરો છો, હાથે મીંટીઓ પહેરો છો, ગળામાં સોનાનો દોરો, તમે જાતને શણગારો છો. આપણે એ માહિતીને શણગારવાની છે તો ફોર્મેટ મેનુ ઉપર ક્લિક, ફોન્ટ ઉપર ક્લિક, એટલે ડાયલોગ બોક્સ આવશે. એ ડાયલોગ બોક્સ જેમાં હશે ફોન્ટ, ફોન્ટની સ્ટાઇલ અને સાઇઝ, તમે ત્રણ વસ્તુ એકસાથે બદલી શકો છો. તમને જો ટાઈમ્સ ન્યૂ રોમન ફોન્ટ્સ અત્યારે સિલેક્ટ કરેલા ના ગમે તો તમે ફોન્ટના અહીંયા આગળ લિસ્ટ આપેલું છે, હું મોડર્ન નંબર 20 કરું છું. અહીંયા આગળ જો સેમ્પલ પ્રિવ્યૂ દેખાડે છે કે મોડર્ન 20 ફોન્ટ બદલશો તો આવો દેખાશે. ગોળી સ્ટોક કરું છું તો જો ફોન્ટ આવો દેખાશે. ગોથિક કરું છું તો આ પ્રમાણે દેખાશે. ખાલી આપણે ગિલ સેન્સ એમ્પ્ટી કરું છું, ગિલ સાન્સ કરું છું. ફોન્ટના બે પ્રકાર હોય, સાન્સ સેરિફ અને સેરિફ. આ ફોન્ટ સિલેક્ટ થઈ ગયો કે ફોન્ટ આવો દેખાવો જોઈએ, લખાણ આખું આવું દેખાવું જોઈએ, જે ખરેખર યોગ્ય નથી. મથાળા માટે તમે કરો તો બરાબર છે, સારું લખાણ તો ટાઈમ્સ ન્યૂ રોમન અથવા એરિયલ તમારી ટેક્સ્ટબુકમાં આ પ્રમાણે ફોન્ટ એરિયલ, ટાઈમ્સ ન્યૂ રોમન કે કુરિયર વપરાતા હોય છે. ત્યારબાદ ફોન્ટને તમારે ઇફેક્ટ આપવી છે, ઇટાલિક ત્રાંસા કરવા છે, લખાણ જે તમારી ટેક્સ્ટમાં લખ્યું છે બોલ્ડ કરવા છે કે બોલ્ડ ઇટાલિક બંને એકસાથે કરવા, તો બોલ્ડ ઇટાલિક સિલેક્ટ કરું છું. ફોન્ટ 36ના છે એને ઘટાડીને 8ના મિનિમમ કરી શકાય. હા, તમને પ્રશ્ન થાય કે સાહેબ આટલું બધું લખાણ હતું તો નાના કરવાથી શું ફાયદો થયો? તો જ્યારે આપણી જોડે પેજ એક જ હોય અને માહિતી વધારે હોય તો એ પેજમાં છાપવા માટે, પ્રિન્ટ કરવા માટે ફોન્ટ સાઇઝ નાની કરવી પડે. ફોન્ટ મોટા કરું છું, ભણાવતી વખતે હું ફોન્ટ મોટા એટલા માટે કરું છું કે જેથી દૂર બેઠેલો વિદ્યાર્થી પણ સારી રીતે વાંચી શકે, શું કામ થાય છે એ જોઈ શકે. બાકી આપણે ફિક્સ એનો જે ફોન્ટ સાઇઝ છે એ 10-14 સુધીનો રાખવો. અત્યારે હું ફોન્ટ સાઇઝ 24 કરું છું. ઓકે, તો જો બધા ફોન્ટ સાઇઝ 24 બોલ્ડ અને ઇટાલિક થઈ ગયા. વર્ડ રેપ ઓન છે, ના હોય તો બધું લખાણ સીધી લીટીમાં જશે. જુઓ, એટલે ફોર્મેટમાં વર્ડ રેપ ઓન રાખવાનું. હવે વાત કરીએ વ્યૂ, તો વ્યૂમાં અત્યારે કશી જરૂર નથી, કોઈ ઓપ્શન દેખાડતું નથી. હેલ્પ, તો તમને સમગ્ર વિન્ડો નોટપેડની હેલ્પ જાણવી હોય, જાતે શીખવી હોય નોટપેડ, તો વ્યૂ મેનુ હેલ્પ મેનુમાં વ્યૂ હેલ્પ કમાન્ડ ઉપર ક્લિક કરો. એટલે અહીંયા આગળ વોટ ઇઝ નોટપેડ સમજાવશે, હાઉ ડુ આઈ ઓપન નોટપેડ, હાઉ ડુ આઈ ચેન્જ ફોન સ્ટાઇલ એન્ડ સાઇઝ, હાઉ ડુ આઈ કોપી પેસ્ટ ડિલીટ, હાઉ ડુ આઈ પ્રિન્ટ, હાઉ ડુ આઈ ઇન્સર્ટ. ઓકે,
આપણે ટાઈમ અને ડેટ ઉમેરવાનું રહી ગયા. કર્સર અત્યારે અહીં છે, એડિટ ટાઈમ એન્ડ ડેટ અથવા તો ફંક્શન કી 5 દબાવો તો અત્યારનો સમય આવી જશે. અત્યારે જ્યારે હું આ વિડીયો બનાવું છું ત્યારે 10:50 અને આજની તારીખ 26/3/2021, તારીખ MMDDYY ફોર્મેટમાં આવશે. એટલે આપણે અત્યારે તમામ નોટપેડ વિશે શીખ્યા છે. તમે વારંવાર રિવિઝન કરશો તો તમને ફાયદો થશે. અને સૌથી અગત્યની વસ્તુ તમને કહેવાની હતી કે જે મારા શરૂઆતમાં કહેવી જોઈતી હતી, હવે જ્યારે તમે નોટપેડમાં કામ કરો તો નોટપેડને ટેક્સ્ટ એડિટર તરીકે ઓળખવામાં છે. એડિટર એટલે તંત્રી. તમે પેપર વાંચો તો પેપરમાં શું કરે, તમે ન્યૂઝ મોકલો તો તમે જેવું મોકલ્યું હોય 2 પાન 5 પાન ભરીને મોકલ્યું હોય તો બધું નહીં આવતું. ન્યૂઝપેપરનો એડિટર એટલે કે તંત્રી એને જેટલું યોગ્ય લાગે એટલું લખાણ રહેવા દે, બાકીનું ડિલીટ કરે છે. એટલે એ એડિટર છે. એટલે અહીંયા આગળ એડિટર પ્રોગ્રામ છે એટલે બીજી ફેસિલિટી અહીં બહુ જોવા મળશે નહીં. સારું, હવે બીજી વાત કે તમે જ્યારે નોટપેડમાં શરૂઆતમાં શું કરશો તો શરૂઆતમાં તમારે જ્યારે નોટપેડ તમે પહેલી વાર શીખતા હો ત્યારે લેફ્ટ હેન્ડ તમારા 4 આંગળીઓ અંગૂઠાને બાદ કરીને એ એસ એ એસ બી એફ ઉપર ગોઠવવી અને રાઈટ હેન્ડ જે કે એલ કોલન ઉપર ગોઠવવી. આ પહેલી રીત. ત્યારબાદ તમારે ફર્સ્ટ એન્ડ સેકન્ડ એ બી સી ડી એક્સ વાય ઝેડ મિનિમમ ઓછામાં ઓછું 10 વાર ટાઈપ કરો. તમે એ ટુ ઝેડ લખ્યું, દાખલા તરીકે અત્યારે હું આંગળી ગોઠવીને લખું છું ESDF ઉપર JKL કોલન ઉપર, તમારા બંને અંગૂઠા સ્પેસ બાર માટે એટલે કે જગ્યા છોડવા માટે વપરાશે. હું લખું છું ABCDEFGHIJKLMNOPQRSTUVWXYZ. હવે તમે એવું કહો સાહેબ 10મી વાર લખવાની છે તો પહેલી વાર લખાઈ ગયો, નવી લીટીમાં જવા માટે તો નવી લીટીમાં જવા માટે એન્ટર કી દબાવો. અત્યારે બધું કેપિટલમાં આવ્યું એટલે કેપ્સલોક ઓન છે, કેપ્સલોકની સ્વિચ બંધ કરી દો એટલે લાઇટ બંધ થશે. હવે તમે લખો ABCD. સારું, હવે આ રીતે તમારે એન્ટર આપવાથી નવી લીટીમાં જવાશે. હવે તમારે કોઈ ભૂલ ડિલીટ કરવું છે કશું, માનો કે હું લખું છું તો તમને અત્યારે દેખાશે કે માર્ચ અને ફેબ્રુઆરીમાં બધી બહુ ભૂલો છે. અને આ જે ઝબકે છે એ છે ઇન્સર્શન પોઈન્ટ અથવા તો બીજી સાદો શબ્દ છે કર્સર. તો એ લખાણ એની બંને બાજુ છે, ડાબી બાજુ પણ છે અને જમણી બાજુ પર છે. તો લખાણ ડિલીટ કરવું છે. જો તમારે લખાણ કર્સરની ડાબી બાજુનું ભૂસવું હોય તો બેકસ્પેસ કીબોર્ડમાં બેકસ્પેસ નામની કી એકવાર દબાવશો એટલે એક અક્ષર ભૂસાશે. હવે હું સ્પેલિંગ સુધારું, માર્ચ પછી સ્પેસ આપું છું. હવે એ જ પ્રમાણે ફેબ્રુઆરી, તો ફેબ્રુઆરી કર્સરની જમણી બાજુ છે, ડિલીટ કરું છું તો ડિલીટ કી દબાવો, જમણી બાજુનું ભૂસવા ડિલીટ કી. બરાબર,